17 થી 20 કિલોનું ડમ્બેલ છે, મસ્ત બેક થઈ જાય આમ કરીને કરીએ તો. જો કેવું જલસા કરે છે આ લોકો, મજા કરી રહ્યા છે. એક ટાઈમ એવો હતો જ્યારે અમે લોકો મજા કરતા હતા આ રીતે, પણ હવે ટાઈમની વાત છે ભાઈ, ટાઈમ બદલાઈ ગયો છે. તો અત્યારે બહારનું વેધર છે ને બહુ જ મસ્ત બ્યુટીફુલ થઈ રહ્યું છે. એટલું સની બી નથી. 6:30 વાગ્યા છે, હું તમને બતાવું. 6:30 વાગ્યા છે સાંજના. અને આજે છે સેટરડે મારી શિફ્ટ હતી, એ પતાવીને હું આવ્યો ઘરે. અને નીચે જોઉં છું તો પાર્સલ આવેલું છે. હવે પાર્સલમાં શું છે એની પાછળ આખી એક કહાની છે. હવે એ કહાની સ્ટોરી મારે તમને કહેવી પડશે, ન તો તમને મજા નહીં આવે. આના પાછળ એક સ્ટોરી છે, બરાબર. સ્ટોરીમાં એવું છે કે અમે લાસ્ટ વીક ગયા હતા પાર્કમાં. હવે પાર્કમાં થયું એવું કે અહીંયા ઇલેક્ટ્રિક સ્કૂટર રેન્ટ પર આપતી હોય છે કંપનીઓ. તો ત્યાં આગળ અમે ગયા તો જોયું કે ભાઈ આ રીતનું સ્કૂટર છે, ચલાવી જોયું તો બહુ મજા આવી. તો એના પછી અમે આ ઓર્ડર કર્યું. ઘણા લોકો ચલાવતા હોય છે બરાબર આવું ઈ સ્કૂટર. હવે અમે વિચાર્યું કે આ કેવું રહેશે, એકવાર ટ્રાય કરી જોઈએ. તો એના માટે અમે લાસ્ટ વીક ચલાવ્યું. તો એટલી મજા આવી ગઈ. આમ એવું થયું કે ભાઈ આના ડેલી કમ્યુટ માટે, જેમ કે કોઈની પાસે કાર ના હોય તો ચાલીને જવું અથવા બસ પકડવા સુધી જવું, બરાબર, એ બહુ બધું ચાલીને જવું પડે, ટાઈમ વેસ્ટ થાય, ખોટો બહુ વહેલા નીકળવું પડે ઘરેથી. તો એ બધાનું સોલ્યુશન આ એક કરી આપે છે. અને આ કેવું કે ફોલ્ડેબલ હોય, તમે ઊંચકીને લઈ જઈ શકો, બસમાં મૂકી શકો. કાલ રાતે મેં ઓર્ડર કર્યું અને બીજા દિવસે સાંજે આવી ગયું. મતલબ એમેઝોન કરતાં તો ફાસ્ટ ડિલિવરી. અનએક્સપેક્ટેબલ હતું, બટ આવ્યું છે આપણી જોડે. હવે વાતમાં એવું છે કે આ અનબોક્સ મારે કરવું છે, પણ શિબુ આપણે કરવા નહીં દે. એ અનબોક્સ કરશે. લો, અનબોક્સ એટલે ખાલી આટલું 4 બારીઓ ખોલીને મૂકી દેવાની. આખું કાઢવાનું અનબોક્સ એટલે. આ તો રેડી છે. તું કહેતી હતી કે રેડી નહીં હોય. મેં વિડિયો જોયો તો યુટ્યુબમાં, એમાં એવું હતું. અચ્છા, ખબર નહીં. સી આ તો રેડી છે. હા, સ્ટેન્ડ છે બાજુ જો. હા, સ્ટેન્ડ હોય ને. સ્ટેન્ડ છે. હા, ચાર્જિંગ કેબલ છે, બરાબર. થોડું અસેમ્બલ કરી દીધું. હેન્ડલ બાર ખાલી અલગ હતો, જેમાં અહીંયા એલએન કી ઓલરેડી પ્રોવાઇડેડ હતી અને એલએન કીનું પાનું બી હતું, એટલે એ બી લગાવી દીધું. જો આટલી હાઈટ છે, બરાબર. હવે વ્હીલ આટલા નાના છે, મારો હાથ આવી રહ્યો અને મારા હાથમાં આવી જાય, બરાબર. ડિસ્ક બ્રેક છે પાછળ અને ઈ બ્રેક બી છે આની અંદર. જેમ કે આ છે ને શિબુ, આ ઇલેક્ટ્રિક બ્રેક છે. એ એટલે આઈ થિંક બેટરી જેમ કે એન્જિન બ્રેકિંગ હોય ને, એ રીતે આમાં આ રીતનું હોય, જે ઓટોમેટિક એનર્જી જનરેટ બી કરે અને ચાર્જ બી કરે. હવે સ્ટાર્ટ કરો. હા, જો આ સ્ટાર્ટ થયું. જો આ લાઇટ છે એની, આટલો થ્રો આવે છે, બરાબર. નોટ બેડ. હા, કારણ કે અત્યારે જો ખાસું બધું અજવાળું છે તો બી આટલો ઇનફ આપે છે. આટલો થ્રો તો ઇનફ થઈ ગયો. પણ વસ્તુ કેવી કે પાછું આ બધું બેટરી કનેક્ટેડ હોય એટલે બેટરી વધારે ખાય. જો અત્યારે છે ને આની અંદર એસ મોડ છે, બરાબર. ફોકસ નહીં કરતું. હા, એસ મોડ છે. એકવાર ઓર દબાવો એટલે લાઇટ ચાલુ થાય, 2 વાર દબાવો એટલે નોર્મલ ઇકોનોમી ગ્રીન થાય, 2 વાર દબાવો એટલે સ્પોર્ટ થાય. સ્પોર્ટમાં પાવર વધારો હોય છે પણ બેટરી પછી એ વધારે થાય. અહીંયા ભાઈ તમારે થેલી બેલી લટકાવી હોય, ટામેટા લઈને આવવાની, તો એ લટકાવવા માટે બી છે, બરાબર. એટલે ઇન્ડિયન્સ માટે સ્પેશિયલી ધ્યાન રાખ્યું છે આને. આમ ઊંચું કરી જો, મતલબ તારા ઊંચું થાય છે. શિબુની એક્સપેક્ટેશન એવી હતી કે એ આને રોજ લઈ જાય, બરાબર, અને બસમાં બેસી જાય, બસમાં જોડે બાજુમાં રાખીને, અને પછી ઉતરીને લઈ જાય. હવે આની રેન્જ આપણે કહીએ તો ના, 30 કિલોમીટરની સ્પીડ છે અને 40 કિલોમીટરની રેન્જ છે. હા, ઉપર છે, સ્લાઇડ ઉપર છે. અને હા, બરાબર. હવે પુલ ડાઉન કર, બરાબર. હવે આ એનું લેચ છે, લોક છે, બરાબર. હા, બસ ડન. 17 થી 20 કિલોનું ડમ્બેલ છે, મસ્ત બેક થઈ જાય આમ કરીને કરીએ તો.
કેવું છે? નહીં તારે કામ નહીં? બસ તો ભાઈ મારું છે ભાઈ, મારે જ ચલાવવાનું આને. હવે આને છે ને રિયલ ટેસ્ટ કરીએ, બહાર જઈને બહાર ચલાવીએ, કેવું રહે છે, કેવી મજા આવે છે. જતું નથી. એ થોડી કિક આપવી પડશે. હા ચલો ભાઈ, હવે આની છે ને હું સ્પીડ ચેક કરું, સ્પોર્ટ્સ મોડમાં કેવી રીતનું પરફોર્મન્સ છે એ જોઉં, અને આમ થોડી લોંગ આમ ભગાઈને જોઉં ત્યાં સુધી કેટલું જાય છે. બરાબર. હવે આ છે આપણો સોસાયટીનો રોડ છે એટલે વાંધો નહીં. તને ફાવશે? કોન્ફિડન્ટ? ભગાવો ત્યાં. 22 સુધી ગઈ. પછી ડર લાગી ગયો. હા, હવે વાત એ છે કે ભાઈ આને કેવું કે ક્યાંય ફરવા ગયા હોય ને તો એટલું બધું અહીંયા કેનેડામાં બધું બહુ ચાલવું પડે. એક જગ્યાએથી બીજી જગ્યાએ બહુ દૂર હોય. આપણા જેવું ઇન્ડિયા જેવું નહીં કે ભાઈ નજીક હોય. બરાબર. ઇન્ડિયા જેવું બહુ સારું, પણ અહીંયા આગળ બધું બહુ દૂર હોય, બહુ જ વોક કરીને જવું પડે. તો એના માટે આ કેવું એકદમ કમ્ફર્ટેબલ રહે. અહીંથી ત્યાં ફટાફટ તમારે જવું હોય તો જતા રહેવાય. સ્પોર્ટ્સમાં વધારે સ્પીડ હશે આની. ઓકે, હવે થશે. હવે બગાવ. આરામથી હો, કેરફુલ. હા, આના નીચે લાઈટ છે આખી એલઈડી. બ્રેક છોડી દે તો. છોડી દીધી છે. ઓકે, સારું છે. હા, બની શકે હો, બની શકે. હો, જાન દો. છોડી મેલ તું તાર. હા, હવે પિકઅપ પકડી. આને કહેવાય પિકઅપ. આરામથી. ની સ્પીડ પકડી કાઢી. શું વાત છે? 30 માં બીક લાગી? હા તો ઉભા રહો કે તે મને નહીં ચલાવવા દેવાનું. Yeah. My sister had one of those. Oh, That's good. you like it? Yeah. Twenty-seven, 28. 8 30 ગઈ. 30 ના જઈ શકી My- because of my weight. હા, બની શકે. એ ડાઉન સાઈડ છે મારો. લેટ્સ ગો. આના પર બેલેન્સ થઈ શકે? ના. થઈ શકે ખરી, મતલબ પ્રેક્ટિસ કરો તો આવડે. હા. બેટરી અહીંયા છે, મોટર અહીંયા છે. હમ. આ વ્હીલમાં મોટર છે. બધા રાઇડર્સ કેટલા બધા છે. અહીંયા આજુબાજુ આ તો બધા પ્રો રાઇડર બધા. આપણે જો. ન્યૂ છીએ. જો આપણે ન્યૂ ઘાટ આવે તો લઈ જાય આપણને જોડે. ચલ હેડ આ બાજુ આટો મારી જઈએ. એપ્લિકેશન ડાઉનલોડ થઈ ગઈ અને ડિવાઇસ કનેક્ટ બી થઈ ગયું. બરાબર. હવે અહીંયા બ્લૂટૂથ કનેક્ટેડ છે. બેટરી 54% બતાવે છે. અહીંયાથી લોક અનલોક કરી શકો. 1 મિનિટ આને થોડું આમ ફેરવી કર. યે. હવે આ લાઇટ ઓન ઓફનું બટન દબાય તો શિબુ? એ ચાલુ છે ને? ઓફ છે ને? હા, હવે ચાલુ થયું. બરાબર. અહીંયાથી હું એટલે હા, અહીંયાથી સ્ટાર્ટ થઈ ગઈ. લાઇટ ચાલુ થઈ ગઈ. હવે આ સ્પોર્ટ્સ મોડ, આ સ્લો મોડ. અચ્છા, એસ એટલે સ્પોર્ટ્સ અને સ્લો બંને. ક્રૂઝ કંટ્રોલ આઈ થિંક કોઈ સ્પીડ લિમિટેડ થઈ જતી હશે. જેમ કે સ્પીડ લિમિટ વેલ્યુ 21 છે અત્યારે. પછી આ કંઈક છે કે લાઇટ ઓફ ઓન અહીંયાથી બી થાય. બરાબર. કરંટ યુનિટ મેટ્રિક છે. ઇમ્પેરિયલ કરી એટલે એમપીએચ આવે. ચેન્જ પાસવર્ડ ને એવું બધું છે. બરાબર. એટલે નોર્મલ છે, બહુ એટલું એડવાન્સ નથી. પણ અહીંયા આગળ એનોલોગમાં સ્પીડ બતાવે, બેટરી એક્ઝેક્ટ બતાવે, અને લોક અનલોક આઈ થિંક ટ્રાય કરવું જોઈએ. શું કહેવું કે કોઈ જો હું અહીંયાથી આ લોક થઈ ગયું. બરાબર. હવે આગળ મૂવ નથી થતું. નહીં થતું, પણ એ તો કિક મારવી પડે ને. નહીં, આ એમને બી મૂવ નથી થતું. એટલે જોર આપે છે. જોર આપે છે. ઓકે, હવે હું કરું છું અનલોક. હવે આ મૂવ થાય છે. હા, યસ. બરાબર.
એટલે બહુ આમ બહુ જોરથી આમ ધક્કો મારવો પડતો હશે, રાઈટ? પણ આગળ પાછળ તો જાય છે. કરતો હા લે ઉભી રહે મારતો ધક્કો. એ જો લોક થઈ ગયું છે. હા, લોક અનલોકનું ફીચર સ્પેશિયલી હવે એવું બને કે ભાઈ ઉપાડીને કોઈ લઈ જાય, બરાબર? હવે એ સિનારીઓ અલગ છે, એનું તો કંઈ ના થાય. અહીંયા આગળ લોકો ટુ વ્હીલર મતલબ તમારે જો સ્પોર્ટ્સ બાઇક હોય એવું હોય ને તો ઉપાડીને લઈ જાય. મોટા મોટા ટ્રક્સ ને એ બધું હોય ને, જે પિકઅપ ટ્રક હોય, સેમી ટ્રક્સ, એની અંદર. હવે આની તો શું વસ્તુ છે, બાપરે ઉપાડીને લઈ જાય. પાર્ક મોડમાં જતું રહે. ઉભા રહો, આ મેડમને અનલોક કરી આલીએ ને તો પાછો ફરો જાઓ. તો બહાર છાંટા પડે થોડા. હવે બીજી વસ્તુ કે આ છે ને એટલું વોટર રેઝિસ્ટન્ટ નહીં આવતું, બરાબર? એટલે થોડું વરસાદમાં ધ્યાન રાખવું પડે. રોડ ભીનો હોય તો એના પરથી સ્લોલી લઈ જવું પડે, કારણ કે ત્યાંથી છાંટા ઉડીને પછી બેટરી ઉપર ઉડે અને મે બી ડેમેજ કરી શકે, હુ નોઝ, રાઈટ? તો થોડું વરસાદમાં ને બધું થોડું ધ્યાન રાખવું પડશે. બસ આટલો હતો વિડીયો. હવે જોઈશું નેક્સ્ટ કોઈ વિડીયોમાં અપડેટ કરશું. નેક્સ્ટ વિડીયોમાં આનો શોર્ટ્સ બી આવશે કે ભાઈ અમે ક્યાંય ફરવા જઈશું તો આને લઈ જઈશું એનું. તો આટલું હતું વિડીયોમાં, બરાબર? તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. સી યુ, બાય.